અહીંયા જોઈ રહ્યા છે ધોરણ 10 વિજ્ઞાન અને ટેકનોલોજી એનસીઆરટી આધારિત અભ્યાસક્રમ ચેપ્ટર નંબર 3 ધાતુઓ અને અધાતુઓ. તો વિદ્યાર્થી મિત્રો, તમે સૌ પ્રથમવાર વિડીયો નિહાળી રહ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. કારણ કે આ ચેનલની અંદર તમને ધોરણ 1 થી 12 જે તમામ વિડીયોઝ, દરેક ચેપ્ટરના વિડીયોઝ મળી રહેશે, તેમજ અહીંયા તમને કે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પણ મળી રહેશે. અને અમે લાવી રહ્યા છીએ આ વર્ષે કે યુથ એજ્યુકેશન કરીને એપ્લિકેશન, કે જેની અંદર વિદ્યાર્થી મિત્રો, વાલીઓ તેમજ શિક્ષક મિત્રોને દરેકને જે ફાયદાકારક બનશે. કારણ કે એ વિદ્યાર્થી મિત્રોને વાલીઓ માટે કે એપ્લિકેશનની અંદર દરેક ધોરણના ધોરણ 1 થી 12 સાયન્સ કોમર્સના વિડીયો લેક્ચર્સ મળી રહેશે, તેમજ અમુક મટીરિયલ્સ તમને મળી રહેશે, પાઠ્યપુસ્તક પીડીએફ સ્વરૂપે મળી રહેશે. અને શિક્ષક મિત્રો માટે તો ખાસ કરીને કે પેપર જનરેશન, કે મનપસંદ ક્વેશ્ચન સિલેક્ટ કરીને પેપર જનરેટ કરી શકશો, તેમજ તેનું સોલ્યુશન પણ તમે મેળવી શકશો. એટલે આ ચેનલ માટે, ચેનલની અંદર કે તમને વિડીયોની નીચે એપ્લિકેશનની જે લિંક મૂકેલી છે તેના પર જઈને તમે તેને ડાઉનલોડ કરી શકો છો. આભાર. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ. યુથ એજ્યુકેશન આપનું હાર્દિક સ્વાગત કરે છે. વિજ્ઞાન અને ટેકનોલોજી ધોરણ 10 એનસીઆરટી આધારિત અભ્યાસક્રમ ચેપ્ટર નંબર 3 ધાતુઓ અને અધાતુઓ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વાત કરીએ કે ધાતુઓ અને અધાતુઓ પોતાની પ્રક્રિયાઓ શેને આધારે આપે છે, કઈ રીતે આપે છે. તો આપણે અગાઉના ધોરણોમાં અભ્યાસ કરી ગયા મુજબ કે ધાતુઓ હોય કે અધાતુ હોય, કોઈ પણ પરમાણુ કે એની અંદરથી બનેલા હોય છે, તો પરમાણુની બાહ્યતમ કક્ષામાં જો 8 ઇલેક્ટ્રોન છે તો અષ્ટક રચના પૂર્ણ કરેલી છે એવું આપણે કહી શકીએ, કે જે ઇલેક્ટ્રોન મેળવી કે ગુમાવી શકતા નથી. જ્યારે ધાતુઓ છે એમની બહારની કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન છે, એ સહેલાઈથી ઇલેક્ટ્રોન ગુમાવે છે અને ધન આયન બનાવે છે, એટલે કે ધન મૂલક કહીએ. જ્યારે અમુક કે પરમાણુઓ કે બહારની કક્ષામાં કે 5, 6 કે 7 ઇલેક્ટ્રોન ધરાવતા હોય તો સહેલાઈથી ઇલેક્ટ્રોન મેળવે છે અને અષ્ટક રચના પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે, જેનાથી તે સ્થાયી અવસ્થા પ્રાપ્ત કરે. કોઈ વાર ધાતુ ઇલેક્ટ્રોન ગુમાવે, અધાતુ ઇલેક્ટ્રોન મેળવે, તો જે ઇલેક્ટ્રોન ધાતુએ ગુમાવેલા છે એ જ ઇલેક્ટ્રોન અધાતુ મેળવે છે અને કોઈ આયનીય સંયોજનોની રચના કરે છે. તો અહીંયા સોડિયમ ક્લોરાઇડ અને મેગ્નેશિયમ ક્લોરાઇડના આપણે એક્ઝામ્પલ દ્વારા જોઈએ, અથવા મેગ્નેશિયમ ઓક્સાઇડના એક્ઝામ્પલ દ્વારા જોઈએ કે કઈ રીતે આયનીય સંયોજનો બનતા હોય છે. તો સૌ પ્રથમ આપણે અગાઉના ધોરણમાં અભ્યાસ કરી ગયા એ મુજબ વાત કરીએ તો કે કોઈ પણ ધાતુ કે અધાતુ કોઈ પરમાણુમાંથી બનેલા હોય, જો બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન ધરાવતા હોય ત્યારે 8 ઇલેક્ટ્રોન ધરાવતા હોય ત્યારે તે ઇલેક્ટ્રોન મેળવી કે ગુમાવી શકતા નથી. જેથી તે સ્થાયી છે, જેને નોબલ ગેસ એટલે કે ઉમદા વાયુઓ કહે છે. નોબલ ગેસ એટલે કે ઉમદા વાયુઓ કહે છે. કોઈક તત્વો અથવા પરમાણુ ઇલેક્ટ્રોન ગુમાવીને સ્થાયી એટલે કે અષ્ટક રચના પ્રાપ્ત કરે ત્યારે તે ધન આયન બનાવે છે. તેને ધાતુ કહે છે. જેમાં એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો સોડિયમ 2, 8, 1 ઇલેક્ટ્રોન જો ધરાવતું હોય,
સહેલાઈથી એક ઇલેક્ટ્રોન ગુમાવે તો એને પ્લસ બનાવે છે, કે જે 2 અને 8 થઈ જશે. બહારની કક્ષામાં રહેલું એક ઇલેક્ટ્રોન ગુમાવે છે. ત્યારબાદ કોઈ તત્વો ઇલેક્ટ્રોન મેળવે, એટલે કે સહેલાઈથી ઇલેક્ટ્રોન મેળવીને સ્થાયી એટલે કે અષ્ટક રચના પ્રાપ્ત કરે, સ્થાયી રચના પ્રાપ્ત કરે, તો તે ઋણ આયન બનાવે છે. અને તે અધાતુ તત્વ કહે છે. જેમાં એક્ઝામ્પલ આપીએ તો સીએલ છે, 2, 8 અને 7 ઇલેક્ટ્રોન ધરાવે છે. સહેલાઈથી ઇલેક્ટ્રોન મેળવે અને સીએલ માઇનસ એટલે કે 2, 8 અને 8 બનાવતું હોય છે, કે એક ધન આયન અને એક ઋણ આયન. ધન આયન અને ઋણ આયન બનાવે છે એકબીજાને આકર્ષી શકે, જેનાથી તે કોઈ આયનીય સંયોજનો બનાવી શકે છે. અહીંયા આપણે વાત કરીએ તો ઘણા બધા ધાતુઓ, અધાતુઓ અને આપણે નિષ્ક્રિય વાયુઓ જાણીએ છીએ કે જેની ઇલેક્ટ્રોન રચના બહારની કક્ષામાં રહેલી ઇલેક્ટ્રોન રચના ટોટલ ઇલેક્ટ્રોન રચના દર્શાવીએ તો આપણને ખ્યાલ આવે કે નિષ્ક્રિય હોય તત્વો એમની ઇલેક્ટ્રોન રચના કેવી છે, કે જે સ્થાયી ઇલેક્ટ્રોન રચના દર્શાવે છે, કે અષ્ટક રચના એ કેવી દર્શાવતા હોય છે. એમની જો આપણે વાત કરીએ તો એમાં હિલિયમ, નિયોન ઓર આર્ગોન જે નિષ્ક્રિય છે. ત્યારબાદ વાત કરીએ ધાતુઓ, તો ધાતુમાં સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ એન્ડ કેલ્શિયમ. ત્યારબાદ અધાતુમાં વાત કરીએ, અધાતુઓ કે જેની અંદર ઓક્સિજન, નાઇટ્રોજન, ફ્લોરિન, સલ્ફર એન્ડ ફોસ્ફરસ, દરેકના પરમાણુ ક્રમાંક અને તેની સાથે રહેલી ઇલેક્ટ્રોન રચનાઓ જોઈએ તો અહીંયા દર્શાવીએ એમના પરમાણુ ક્રમાંક ને અહીંયા તેની ઇલેક્ટ્રોન રચના, કે કે એલ એમ એન્ડ એમાં, કે એલ એમ અને એન એટલે કે પહેલી કક્ષા, બીજી, ત્રીજી અને ચોથી કક્ષામાં એ કેટલા ઇલેક્ટ્રોન ધરાવે છે. પહેલી, બીજી, ત્રીજી એન્ડ ચોથી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન દર્શાવે છે તેમની વાત કરીએ તો દરેકના પહેલાં આપણે પરમાણુ ક્રમાંક લખી દઈએ, કે હિલિયમ છે પરમાણુ ક્રમાંક 2, નિયોન છે તે 10 અને આર્ગોન છે તે 18 પરમાણુ ક્રમાંક ધરાવે. તો જેટલો પરમાણુ ક્રમાંક એટલા જ ઇલેક્ટ્રોનની સંખ્યા. ત્યારબાદ વાત કરીએ સોડિયમ પરમાણુ ક્રમાંક 11, પોટેશિયમ પરમાણુ ક્રમાંક 19, મેગ્નેશિયમ પરમાણુ ક્રમાંક 12, એલ્યુમિનિયમ 13 અને કેલ્શિયમ 20, ઓક્સિજન પરમાણુ ક્રમાંક 8, નાઇટ્રોજન 7, ફ્લોરિન 9, સલ્ફર કે જે સલ્ફરનો પરમાણુ ક્રમાંક, એલ્યુમિનિયમ પછી આવશે સિલિકોન પછી ફોસ્ફરસ અને સલ્ફર એટલે કે પરમાણુ ક્રમાંક 16 અને આ 15. આ રીતે ઇલેક્ટ્રોનની સંખ્યા અને પરમાણુ ક્રમાંક આપણે કહીએ. ત્યારબાદ કે કક્ષાની અંદર વધારે વધારે 2 ઇલેક્ટ્રોન એટલે પહેલીમાં 2 આમાં 2 અને 8, આમાં કહીએ તો 2, 8 અને 8, જેમાં બાહ્યતમ કક્ષામાં સંપૂર્ણ ઇલેક્ટ્રોન ભરાયેલા હોય તો આ બધાને શું કહીએ છીએ આપણે, નિષ્ક્રિય તત્વો, કે ઇલેક્ટ્રોન મેળવી કે ગુમાવી શકતા નથી. ત્યારબાદ કહીએ ધાતુઓની વાત કરીએ તો ધાતુઓમાં પરમાણુ ક્રમાંક 11 છે તો 2, 8 અને 1 એક ઇલેક્ટ્રોન સહેલાઈથી ગુમાવે. પોટેશિયમ છે તો 2, 8, 8 અને 1 જો 19 થાય તો 12 કક્ષામાં 1 ઇલેક્ટ્રોન આમાં 1 ઇલેક્ટ્રોન. મેગ્નેશિયમ છે તો 2, 8 અને 2. એલ્યુમિનિયમ 2, 8 એન્ડ 3. કેલ્શિયમ 2, 8, 8 એન્ડ 2 કે જેની અંદર બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને આધારે 1 છે 1 છે, અહીંયા 2 અહીંયા 2 કે જે સહેલાઈથી ઇલેક્ટ્રોન ગુમાવી શકે છે. અને અહીંયા કેટલા 3 ઇલેક્ટ્રોન છે તો 1, 2 ઓર 3 ઇલેક્ટ્રોન સહેલાઈથી ગુમાવી શકે એટલે એ ધાતુઓ કહેવાય. જ્યારે ઓક્સિજન 2 એન્ડ 6, 2 ઇલેક્ટ્રોન અને અહીંયા 6 ઇલેક્ટ્રોન તો 8 થશે, અહીંયા 2 અને 5, અહીંયા 2 અને 7, અહીંયા 2, 8 અને 6, અહીંયા 2, 8 અને 3, 2, 8 અને 5. તો જેમની બહારની કક્ષામાં 5, 6 અને જો ક્લોરિન એક એક્ઝામ્પલ તરીકે લઈ લઈએ તો અહીંયા પરમાણુ ક્રમાંક 17, 2, 8, 8 ઓર 7
અહીંયા પણ બે આઠ આઠ આવશે, આઠ ને બે દસ ને છ, ઓકે બે આઠ ને સાત આવશે અહીંયા. તો પાંચ છ કે સાત ઇલેક્ટ્રોન જે ધરાવતા હોય એમને કહીએ છીએ આપણે અધાતુ તત્વો. તો આપણને અહીંયા દેખાઈ આવે છે કે ધાતુ અધાતુ કે એની બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાના આધારે ગુણધર્મ ધરાવતા હોય, એમને આધારે પ્રક્રિયા કરતા હોય છે. તો અહીંયા આપણે એક એક્ઝામ્પલ તરીકે લઈએ કે NaCl નું એક્ઝામ્પલ લઈએ છીએ કે સોડિયમ ધાતુ છે, એની બહારની કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, એ સહેલાઈથી એક ઇલેક્ટ્રોન ગુમાવે છે જેને કારણે તે સોડિયમ પ્લસ તરીકે ઓળખાય છે. જ્યારે ક્લોરિન છે આમાં બે આઠ અને એક હતા, તો અહીંયા વધે છે બે અને આઠ. જ્યારે ક્લોરિન છે બે ત્રણ ચાર પાંચ છ અને સાત ઇલેક્ટ્રોન ધરાવતા હતા, એક ઇલેક્ટ્રોન મેળવે છે એટલે કે બે આઠ અને સાત હતા, તો અત્યારે સીએલ માઇનસ એટલે કે બે ત્રણ ચાર પાંચ છ સાત અને એક ઇલેક્ટ્રોન વધારાનો કે બે આઠ અને આઠ બને છે. હવે આ ઇલેક્ટ્રોન ક્લોરિનને આપે તો NaCl ની રચના બને, જેમ કે સોડિયમ પાસે ઓલરેડી એક ઇલેક્ટ્રોન છે, ક્લોરિન પાસે એક ઇલેક્ટ્રોન ઘટે છે. સોડિયમ પાસે એક ઇલેક્ટ્રોન છે અને ક્લોરિન પાસે એક ઇલેક્ટ્રોન ઘટે છે, તો આ ઇલેક્ટ્રોન આને આપે છે ત્યારે એક સંયોજનની રચના થાય છે, એને આપણે કહીએ છીએ ઇલેક્ટ્રોન ગુમાવે તો પ્લસ, અને સીએલ છે એક ઇલેક્ટ્રોન મેળવે તો એના ઉપર માઇનસ, તો NaCl જેવું બંધારણ આપે છે. જ્યારે મેગ્નેશિયમ ક્લોરાઇડના એક્ઝામ્પલની વાત કરીએ MgCl2, તો મેગ્નેશિયમ જે પોતાની બહારની કક્ષામાં કે બે ઇલેક્ટ્રોન ધરાવે છે, જ્યારે મેગ્નેશિયમ બે ઇલેક્ટ્રોન ગુમાવે તો Mg+2 બનાવે અને બે ઇલેક્ટ્રોન તે ગુમાવી ચૂક્યું છે, તો બે આઠ અને બે અહીંયા વધે બે અને આઠ. જ્યારે ક્લોરિન છે તો ક્લોરિન તો આપણે આગળ વાત કરીએ પ્રમાણે કે જેની અંદર છ સાત ઇલેક્ટ્રોન છે, એક ઇલેક્ટ્રોન મેળવી લેશે, તો Cl કે માઇનસ સ્વરૂપે આપણે કહી શકીએ Cl માઇનસ બને છે એક ઇલેક્ટ્રોન મેળવવાને કારણે. હવે મેગ્નેશિયમને ક્લોરિન જોડાય તો મેગ્નેશિયમ ક્લોરિન પાસે તો એક જ ઇલેક્ટ્રોન સ્વીકારવાની વૃત્તિ છે, મેગ્નેશિયમ બે ઇલેક્ટ્રોન ધરાવે તો બે ક્લોરિનને એક એક ઇલેક્ટ્રોન આપે, તો મેગ્નેશિયમ પાસે બે ઇલેક્ટ્રોન એ બે ક્લોરિનને એક એક ઇલેક્ટ્રોન આપે છે, એટલા માટે આપણે ત્યાં કહીએ કે Cl બે જોડાય છે ત્યાં, એક મેગ્નેશિયમ એક ક્લોરિન અને એક ઇલેક્ટ્રોન અને એક જ મેગ્નેશિયમ બીજા ક્લોરિનને ઇલેક્ટ્રોન આપે, તો એ Mg+2 બની ગયું અને Cl-1 પણ કેટલા Cl બે Cl બનશે, Cl માઇનસ કેટલા 2, એટલે MgCl2 આપણે કહીએ છીએ. આ રીતે મેગ્નેશિયમ ઓક્સાઇડનું પણ એક્ઝામ્પલ આપી શકાય કે મેગ્નેશિયમ છે એની પાસે પ્લસ બે ઇલેક્ટ્રોન ને ઓક્સિજન પાસે છે, તો ઓક્સિજન -2 ધરાવે છે કે જેને કારણે MgO ની રચના કરે છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. આ રીતે સોડિયમ ક્લોરાઇડ, મેગ્નેશિયમ ક્લોરાઇડ અને મેગ્નેશિયમ ઓક્સાઇડ આવા ઘણા બધા આયનીય સંયોજનો છે કે જે બનતા હોય છે. તો અહીંયા આપણે વાત કરીશ કે ધાતુ અને અધાતુઓ કઈ રીતે પ્રક્રિયા આપે છે, તો એ ધાતુઓ ધનાયન અધાતુઓ ઋણાયન એકબીજાને આકર્ષે, એક ઇલેક્ટ્રોન બીજાને આપે જેને કારણે રચના બને, આયનીય સંયોજન બનાવે. તો વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ પ્રકારનો ડાઉટ હોય આની અંદર તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, અને તમને આ વિડીયો જો ગમે છે તો તેને લાઇક કરો અને કમેન્ટ કરો, તમારા કોઈ વિદ્યાર્થી મિત્રો ભાઈઓ બહેનો હોય તેને સેન્ડ કરો.